ધીન ધીનાગીના ધાગે ધીરે કીટે ધાગે ધીરે ધાગે ત્રકે ધીનાગીના તીને ધીનાગીના ધાગે ધીરે કીટે ધાગે ધીરે ધાગે ત્રકે ધીનાગીના દા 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 ગિડનક દિન દાદર ગિડદા ગિડનક દિન દા ગિડાંદા ગિડનક દિન દાદર ગિડદા ગિડનક દિન તા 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 ગિડનક દિન તાદર ગિડદા ગિડનક દિન તા ગિડાંદા ગિડનક દિન દાતર ગિડદા ગિડનક દિન દાતીટ ગિડનક તિરી ગિડ દાતીટ ગિડનક તિરી ગિડ દાતીટ ગિડનક તિરી ગિડ દાતીટ તાક તાક દા દિન દીપચંદી તાલ 14 માત્રા દા દિન દા દિન તા દિન Tata kit da din da den da den ta tada kit dinna ta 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 kit da din da tin ta tin da tere kit da tere kit tak tere kit da tere kit da tere kit tak tere kit da tere kit tak tere kit da ti da. Okay, that was audio is good. Audio is good, everything is good, video is good, it's not lagging, and I have 0 views again, which is okay man. हम तो करते रहेंगे, जिसको नहीं आना है એ લોકો માં ફળાવા જાય, સીધી વાત. બધું તો કેવી રીતે થવાનું બોલ. ધી એક્સપેક્ટેશનો લાઈફમાં નહીં પૂરી થાય. 0 વ્યૂઝ આવે તો આર્ટિસ્ટ એનું કામ કરતો રહેલા યાર. ઓડિયન્સને ના આવો તો માં પડાવવા જાય. એમનો લોસ, આપણો શું લોસ છે યાર. હે હું શું લખતો હતો? હેલો, કમ એન્જોય અવર ઓલ્ડ ટેક્સ્ટ બુક્સ વિથ અ કોમેડિયન. બધું લખવું પડે યાર. હું પોતાની જાતને કોમેડિયન નહીં કહું તો કોણ કહેશે? કોઈ નહીં. એટલે પોતે જ કહી દેવાનું કોમેડિયન, એવું બધું. કોમેડી કરવાની, હલકા ફુલકા રહેવાનું. શું મિત્ર? ખજૂરની જેમ મોઢું ફરાય નહીં ફરવાનું. 9મું ધોરણ એનું પહેલું સેમેસ્ટર અને એનો 6થો યુનિટ. ધ નાઇટ ટ્રેન એટ ડિયોલી, એવું જે બી છે કંઈક પાઠ હશે. પણ અત્યારે પહેલો આ પોયમ છે. પ્રી ટાસ્ક રિસાઇડ ધ પોયમ. અચ્છા. ઇન ધ ટ્રેન, એઝ વી રશ ઇન ધ ટ્રેન. અચ્છા. The trees and the houses go wheeling back. ટ્રેનની અંદર પ્લેટફોર્મ પર ટ્રીઝ એન્ડ હાઉસીસ ગો વ્હીલિંગ બેક. અચ્છા, એટલે બે ટોપા થિયરી ઓફ રિલેટિવિટીને હું કાવ્યમાં નાખી દીધું છે. બટ ધ સ્ટારી હેવન્સ અબાઉ ધ પ્લેન. ખુલ્લી ટ્રેનમાં જાય છે. કમ ફ્લાઇંગ ઓન અવર ટ્રેક. શું ભારતીય રેલની એડવર્ટાઇઝમેન્ટ છે? કમ ફ્લાઇંગ ઓન અવર ટ્રેક. ઓલ ધ બ્યુટિફુલ સ્ટાર્સ ઓફ ધ સ્કાય, ધ સિલ્વર ડોવ્સ ઓફ ધ ફોરેસ્ટ ઓફ નાઇટ. ભાઈ કહેવાય શું માંગે છે? ટ્રેન પર છે કે શેમાં છે? ઓલ ધ બ્યુટિફુલ સ્ટાર્સ ઓફ ધ સ્કાય, ધ સિલ્વર. ઇન્ડિયન ટ્રેનમાંથી તમે 12 સિલ્વર સ્ટાર જોવા ગયો ને તો બાપ એકવાર છે ને હું કશે જતો હતો ને ટ્રેનમાં, તો એક માસી બધા હાથમાં ચૂડા ને બધું પહેરી અને બેઠા હશે બારી આગળ. તો એમણે બારીની બહાર આમાં હાથ રાખીને બેઠા હતા ને બધું એ હવે તે સિલ્વર ડોઝ ઇન ધ ફોરેસ્ટ નાઇટ જોતા છે. તો ચોર આવ્યો બહાર, સ્ટેશન પર ઊભી હતી ને હાથ કાપીને લઈ ગયો. તો માસી રડતા હતા કે દાગીના જતા રહ્યા. પછી અમે એમને યાદ દેવડાવ્યું કે તમારો હાથે જતો રહ્યો. એટલે એવું છે બધું. ટ્રેનમાં આવું બધા ધંધા નહીં કરવાના. ટ્રેનમાં છે ને બેગને તાળા મારી અને પહેલાં તો જઈને એવા કેવા લોકો હોય છે ટુણિયાટ જેવા અમુક લોકો કે જે ટ્રેનમાં જઈને બિંદાસ આમ રાતનું 6 કલાકની જર્ની વડોદરાથી મુંબઈની ઓવરનાઇટ, તો ઊંઘવાનું તો હોય જ. તો એવા કેવા બિંદાસ લોકો પેદા થયેલા છે કે જે તાળું માર્યા વગર નીચે રાખશે છે.
લોઅર બર્થની નીચે સામાન, અને પેલું અપર બર્થમાં ચપ્પલ પેલા પંખા પર રાખીને હોઈ જશે. સામાનનું એ ઠેકાણું નહીં, ચપ્પલનું એ ઠેકાણું નહીં. અને એ ડોફાઓનો સામાન ચોરાતોય નહીં લે. અને આપણે 25 તારા મારીને હોઈએ ને આમને તેમને વચ્ચે 2-2 કલાકે જાગી જઈએ કે બધું બરાબર છે કે નહીં. આપણો જ સામાન બેઠોક ચોરાઈ જાય. એટલે મારે આવું બિંદાસ થવું છે લાઈફમાં. બિંદાસ લોકોને સાચે યાર, એ લોકોને ભગવાનનું વરદાન હોય છે. કશું જ નહીં થતું એ લોકોને. જે લોકો વધારે પડતું રડ કરે ને એ લોકોની ફાટી પડે. શું કરવાનું? શું કહે છે ગેલ ફાડ્યો? જેમ્સ થોમ્સને લખી છે ભાઈ. We will rush ever on without fear. Let the goal be far. The flight be fleet. અબે ફ્લાઇટ છે કે ટ્રેન જેલા. For we carry the heavens with us, dear, while the earth slips from under our feet. ભાઈ આને ફિઝિક્સના ક્લાસમાં બંક મારો ને પછી દારૂ પીવો ને તો આવી પોએમ લખાય ગોળીનો. આ રીડ, આ પાઠ જાય થિંક જો. આ પાઠ છે, રીડથી ચાલુ કરવાનું છે. રીડ કી હડ્ડી બ્રો. ઓકે, ઓડિયો બધું બરાબર છે. ચલો ત્યારે. પાઠનું નામ છે ધ નાઇટ ટ્રેન એટ ડિયોલી. શું છે ડિયોલી મને નથી ખબર. વી વિલ ગેટ ટુ નો. સ્ટેશનનું નામ હશે. When I was at college, અચ્છા, I regularly spent my summer vacation in Dehra at my grandmother's place. અચ્છા. I would leave the plains early in May. Plains એટલે? I would leave the plains early in May and return late in July. Okay. લાલ એકલું કहीं યુપીએસસી में नहीं જઈ. આનું શું કરું? I regularly spent my summer vacation in Dehra, grandmother's place. I would leave the plains early in May and return late in July. Deoli was a small station about 50 kilometers from Dehra. કઈ જગ્યાએ છે પણ આ બધું? It was on the border of the heavy jungle of the Indian Terai. આ બી નહીં ખબર મને. ડફોડ હશે. I decided that one day I would get off the train at Deoli and spend the day there. I was 18, visiting my grandmother, and the night train stopped at Deoli. A girl came down the platform selling baskets. બાસ્કેટ કોણ છે? બાસ્કેટમાં રાખેલી વસ્તુ વેચે, બાસ્કેટ વેચે. અને રાત્રે સ્ટેશન પર છોકરી હોય તો ચૂડેલ જ હોય, એટલે ડેફિનેટલી લાઈનો મરાય એમ. શું? કેમ કે તમે ચૂડેલને ડેટ કરો ને એનો મોટો ફાયદો એ છે કે તમારે પેલું કેવું લગ્ન કરો તો સાડીનો ખર્ચો ના તે બધું બચી જાય. કેમ કે એની પાસે એક જ ધોળી સાડી હોય, બિચારીને કોઈ ડિમાન્ડે ના હોય. અને તમારે એને પગના પણ કોઈ પેલું એન્કલેટ ને એવા બધા કોઈ ઓર્નામેન્ટ આપવાની જરૂર નથી, કેમ કે ઊંધા હોય પગ. એટલે મિનિમલિસ્ટિક જો વાઈફ જોઈતી હોય ને, જેનો કોઈ જ ખર્ચો ના હોય, કશું જ ના હોય, એ સેલ્ફ ઇન્ડિપેન્ડન્ટ હોય, તો ચુડેલ ઇઝ ધ બેસ્ટ બ્રાઇડ, આઈ વુડ સે. પ્લીઝ think about this, boys. Today is Valentine Day, so think about it. A girl came down the platform selling baskets. It was a cold morning, and the girl had a shawl across her shoulder. બહુ ચેક આઉટ કરી લીધેલા. Her feet were bare. હું કહું છું કંઈક જોલ છે ભાઈ. Her feet were bare and her clothes were old. આટલું બધું. She was a young girl walking gracefully
towards me. તો બધું graceful જ લાગે ને તને તો. ટોપા. When she came to my window, she stopped. આ વિન્ડો છે આટલી મોટી. ડોર કહેવાય ને, ડોર. બુદ્ધિ વગરનો લેખક. When she કઈ ગયું લા. She saw that when she came to my window, she stopped. She saw that I was looking at her intently. હા એને ક્રીપ કહેવાય. ક્રીપ સાલા તને પોલીસમાં રિપોર્ટ કરવો છે. But at first, she pretended not to notice. She had a pale skin, shiny black hair, and dark eyes. આટલું બધું તાળી લીધી તે ચોદ્યા. And then those eyes, searching and lively, met mine. ગોડીનો લવલા લવલી કરે છે રાતના સ્ટેશન પર અડધી રાતે ટોપા. 18 વર્ષનો છે એટલે ખરજતા આવતી જ હોય નીચે. She stood by my window for some time and neither of us said anything. આ ટ્રેન એવી કઈ છે કે જે આટલો બધો ટાઈમ ઊભી રહી છે પ્લેટફોર્મ પર, એવી જેનું નામ કોઈ દાડો બાપ ભવે સાંભળ્યું નહીં, ડેઓલી. નાના નાના સ્ટેશને તો બહુ ના ઊભી રહેલા ટ્રેન. હું ત્યાં કચ્છ જતો હતો આદિપુર, તો વડોદરાથી ભુજની ટ્રેન હોય, વચ્ચે આદિપુર આવે તો 2 મિનિટ ઊભી રહે આદિપુરમાં. ખાલી નૂડલ્સ બને 2 મિનિટમાં, બીજું શું થાય. ક્વિકી હોય, બીજું કંઈ ના થાય. અને આ ટોપો તો આખી છોકરીને એણે ચેકઆઉટ કરી દીધી. તાળી ને આંખોનો કલર ને વાળ ને સ્કિન ને કપડાં જૂના છે ને ઉઘાડ પગે છે ને બધું જોઈ લીધું. પેલી આઈ ઊભી રહી, કંઈ બોલતી નથી, તોય આ જોયા કરે છે. પોલીસ કમ્પ્લેન કરતા ને તારો હુલિયો ચેક કરવા આવી છે ભાઈ. પોલીસ કમ્પ્લેન કરશે ને તને તારી માર લે છે. She stood by my window for some time and neither of us said anything. But when she moved on with life, I don't know why, left my seat and rushed to the carriage door. અચ્છા હજુ અંદરથી જ ચેકઆઉટ મારે છે. આઈ ડોન્ટ નો વાય, હું કેમ દોડીને ગયો ડોભા. આઈ ડોન્ટ નો વાય નહીં, તારા હોર્મોન્સ છે ને કૂદકા મારે છે મહીથી, એટલે आई डोंट नो भाई. लेफ्ट माई सीट, तेरी जो थरक है वो तेरे को ले गई तेरे सीट से आगे. रश टू द गैरेज डोर. शी नोटिस मी एट द डोर एंड स्टूड वेटिंग ऑन द प्लेटफॉर्म. વેઇટિંગ ઓન ધ પ્લેટફોર્મ ડોફા, એ પ્લેટફોર્મ પર જ એનો ધંધો હશે. તારી રાહ નથી જોતી. ઠોકું. આઈ વોકડ અક્રોસ ટુ ધ ટી સ્ટોલ. બોલો હજુ ટ્રેન અહીંયા જ ઊભી છે બાય ધ વે. આટલો બધો કાંડ થઈ ગયો ત્યાં સુધી લ્યા. મને લાગે છે ટ્રેનનો ડ્રાઈવરે આ છોકરીને જોતો હશે એટલે અહીંયા ઊભી રાખી હશે ટ્રેન. બધા જ છોકરીને જોતા હશે, ગાર્ડ માસ્ટર, ડ્રાઈવર, આ આપણો લેખક, ખોરિયો. I walked across to the tea stall. A કેટલી શું કહેવાય ને, kettle was boiling on the. હું તો ગુજરાતી મીડિયમમાંથી ભણ્યો છું ભાઈ, મને ઇંગ્લિશનું આ બધું નાટક પહેલેથી જ નહોતી ખબર પડતી, હજુ નથી પાડવી. આ ટોપા જેવી ભાષા છે, આપણી ભાષા જે કોઈ ભાષા નહીં લે. પણ આ તો કેવું કોન્ટેન્ટ ઇંગ્લિશમાંથી જ મળે. જોઈએ તો ખરા કે આ બુદ્ધિના બાઠિયા હું લખે છે. A kettle was boiling on a small fire. The girl followed me behind the stall. Bhai, either she's chudel or either you are delusional that she likes you. બેમાંથી એક છે. અથવા તો તારો એની પાસે કોઈ ઉધાર છે એટલે પૈસા લેવા માટે તારી પાછળ ફરે છે. મે બી તું ભૂલી ગયો લાગે તે એના બાસ્કેટ લીધા છે ને તે હજુ 20 રૂપિયા આલ્યા નહીં એને, એ તારી પાછળ ફર્યા કરે છે. The girl followed me behind the stall. Do you want to buy a basket? She asked. Then our lekhak said, no, I want to buy you directly. How much? 30 rupees? Do you want to buy a basket? She asked. They are very strong, made of the finest cane. શેરડીમાંથી બને બાસ્કેટ? માં પાડે આવું બધું મને ખબર જ નહીં લા. No, I said. I don't want a basket.
ટોપા લઈ લે ને, ત્યાં લાઈનો નહીં મારવાની. તો એક બાસ્કેટ લઈ લે, થોડી વાર લગાડ, નેગોશિએશન કર. નેગોશિએશન કરીને પછી તારે ઇમ્પ્રેસ કરવી હોય તો એને 50થી એણે ચાલુ કર્યું નેગોશિએશન કરવાનું, તે 20માં લઈ આવ્યો એને. પૈસા આપવાના ત્યારે એને 70 રૂપિયા આપતું, એને ખુશ કર. આવું બધું કર. પણ આપણા ડોફા કવિએ શું કર્યું? નો, આઈ સેડ આઈ ડોન્ટ વોન્ટ અ બાસ્કેટ. ભાવ ખાવું, ગેલ ફાડ્યો. વી સ્ટુડ looking at each other for a very long time. કેમ? And then she said, are you sure you don't want a basket? શું છે ભાઈ? એટલે આણે કીધું give me one, I said. કંટાળીને જ કીધું હશે. આ ડોફો ડિઝર્વ નથી કરતો કોઈ છોકરીનું અટેન્શન. આપણો લેખક જ ગધેડીનો છે. give me one, I said. And I took the one on top and gave her a rupee. 1 રૂપિયામાં 1 લુખ્ખો, ગેલ ફાડીનો લુખ્ખો. gave her a rupee. I wished to touch her fingers but could not. ભાઈ આ તો સાલા તું ભાઈ. I wished to touch her fingers but could not. આજકાલ 2024માં આને મોલેસ્ટર કહે છે, ખબર છે ને તને? બધી એક્ટિવિટીને ભૂલી જાય આ બધું કરવાનું. પહેલાં છોકરીને તાળે છે, પછી એની પાછળ જાય છે. હવે એની બાસ્કેટ લે છે અને એની આંગળીઓને ટચ કરવી હતી મારે. ક્રીપ સ્પોટેડ. The guard blew his whistle and I blew whistle at this girl. The guard blew his whistle. She said something. She said something, but it was lost in the clanging of the bell and the hissing of the engine. અચ્છા, એટલે અવાજમાં એને ના સંભળાયું. એમે તો સાંભળતો જ નથી ને, એને જોવામાં જ પડેલો છે. એનો સ્વભાવ, એની સ્કિન, એની આંખો, એનો પગ, એના કપડાં, એની આંગળીઓને ટચ કરવી છે. તો શું ફરક પડે છે? શું બોલે છે? I had to run back to my compartment. કેમ? I watched her as the platform slipped away. અચ્છા. She was alone on the platform and did not move. But she was looking at me and smiling. ભાઈ આ છોકરી એનું વોલેટ મારી લીધું હશે. That's why she is looking at him and smiling. I watched her until the signal box came in the way. Dopo. And then the jungle hit the station. બસ હવે જતું રહ્યું. I could still see her standing there alone. I sat up awake for the rest of the journey. I could not forget about the girl's face and her dark, bright eyes. But when I reached Dehra, the incident got blurred and distant. એટલે દેવોલી નહોતો ગયો, દેહરા ગયો પાછો. When I reached Dehra, the incident got blurred and distant. For there were other things on my mind. Sure. It was only when I was making the return journey 2 months later that I remembered the girl. છોકરીને તો કેતે ભૂલે તું ડોફા. તું છે જ ક્રીપ તો. I was looking out for her as the train drew into the station and I felt an unexpected thrill. ભાઈ આ 9મા ધોરણના છોકરાને શું શીખવાડેલા આ બધું? આ બધું આને ખોરિયાપંથી કહેવાય ભાઈ. I felt an unexpected thrill. I saw her walking up the platform. એ ત્યાં જ છે. I saw her walking up the platform. I ran to the door and waved at her. When she saw me, she smiled. She was pleased that I remembered her. And I was pleased that she remembered me. ભાઈ આ તો બહુ ખતરનાક લવ સ્ટોરી છે લા.
She did not start selling baskets, but came straight to the tea stall. Her dark eyes were suddenly filled with light. We said nothing for some time, but we spoke without words. Wah, wah, mansik muthya, intellectual masturbation. I felt the impulse to put her on the train there and then. Oh bhai, and take her away with me. પહેલા એ હતો ક્રીપ સ્ટોકર હતો પેલીને તાડ્યા કરતો હતો પછી એને ટચ કરવી હતી સો પોસિબલ મોલેસ્ટર અને હવે કિડનેપ કરવી છે એને I felt impulse to put her on the train there and then and take her away with me. Salo, criminal. I could not bear the thought of watching her vanish into the darkness of Dioli station. A ટોપા તું તઈ રોકાઈ જાન પણ પછીની ટ્રેનમાં જતો રહેજે. I took the baskets from her hand and put them on the ground. She put out her hand to take a basket, but I caught her hand and held it. ટચ કરી લીધી હવે ભીનો ભીનો થઈ ગયો હશે ડોપો. I have to go to Delhi, I said. She nodded. I do not have to go anywhere. ભૂત છે ભૈયા. The guard blew his whistle, and I hated the guard for doing that. I really wish he did not whistle. I will come again, I said. Will you be here? She nodded. I do not have to go anywhere. તો લઈ જા એને, I guess. She nodded again. The bell clanged and the train slid forward. I had to pull my hand away from the girl and run for the moving train. This time, I did not forget her. She was with me for the rest of the journey and for long after. All that year, एक वर्ष થઈ ગયું. All that year, she was a bright, living thing. ભાઈ અને સતાવે છે આત્મા. And when the college term ended, I packed in haste and left for Dehra earlier કેમ કે દુલ્હન રેડી છે સ્ટેશન પર. For Dehra earlier than usual. અચ્છા. I was nervous and anxious as the train entered Deoli. હવે એનો છોકરીને એનો હસબન્ડ ઊભો હશે સ્ટેશન પર બાસ્કેટ અને સિંગ ચણા વેચતો પછી શું કરીશું. I was nervous and anxious as the train entered Deoli. I was wondering what I would say to the girl and what I should do. તું કંઈ ના કર ભાઈ તારી એક્ટિવિટી ક્રિમિનલ જેવી છે. I was determined that I wouldn't stand helplessly before her. The train came to Deoli and I looked up and down the platform but I could not see the girl anywhere. I opened the door and stepped off the footboard. I was deeply disappointed. I felt I had to do something. And so I ran up to the station master and said, "Do you know the girl who used to sell baskets here?" "No, I don't," said the station master. The train was moving out of the station and I had to run up the platform and jump for the door of my compartment. તું એક તો તારામાં કમિટમેન્ટ ઇસ્યુ છે ડોફો. શોધને એને એટલું બધું પ્યાર આવી ગયું હોય તો ટ્રેન તો દરેક વખતે પકડે જ છે સાલો સ્વાર્થી માણસ. એક પણ વાર એની ટ્રેન નથી છૂટી ગઈ. લગને આવી રીતે જ કરશે. લગને આવી રીતે જ કરશે. દેવોલી સ્ટેશન પર જશે 2 મિનિટ કે 3 મિનિટ જેટલી ઊભી રહેતી હશે પેલાને લઈને જશે પંડિતને સ્ટેશન પર જ ફટાફટ પોર્ટેબલ ચોરી બનાવશે અને ધડાધડ ઓમ મંગલમ મંગળ ધડા અને પછી પેલી કહે છે હું 1 મિનિટ કપડાં બદલી લઉં હું હમણાં નહીં મારી ટ્રેન જાય છે હું તને રિટર્ન આવીશ ને ત્યારે લઈ જઈશ હનીમૂન માટે. ક્યાં તો કે એનો ગોમ ઘેલ ફાડ્યો.
મદન સપ્પો. The train was moving. કઈ આયા આપણે? The train was moving out of the station. I had to run up the platform and jump for the door of my compartment. As the only platform vanished, I decided that one day I have to break journey there. I would spend a day in the town, make inquiries, and find the girl who had stolen my heart with nothing but a look from her dark, impatient eyes. In the last few years, I have passed through Dioli many, many times. I always look out of the window to see the same unchanged face smiling to me. એટલે દેખાય છે? ઓ ટુ સી, પણ એને દેખાતી નથી, રાઈટ? બટ આઈ વિલ નેવર બ્રેક જર્ની ધેર. કેમ? કેમ? કેમ કે તું સ્વાર્થી છે. I prefer to keep hopping and dreaming. Hoping. Gavar. I prefer to keep hoping and dreaming and looking out of the window for the girl with the basket waiting for me. I never break my journey at Diwali, but I pass through as often as I can. ગોઈન્ડ જેવી સ્ટોરી છે. કોણે લખી છે? રસ્કિન બોન્ડે, જે અપેરેન્ટલી બહુ જ ઇજ્જતદાર લેખક છે. He gives people intellectual masturbation. માનસિક મુઠિયા. અને આમાં શું આટલી એવરેજ અને ભદ્દી વાર્તા મેં કશે નથી સાંભળી ભાઈ. ફ્લોપમાં ફ્લોપ પિક્ચર જોયો છે ને, એની એ સારી વાર્તા હશે ડોફા. આમાં શું જ લેવાનું હતું? બહુ જાણે બહુ મોટી પ્રેમ કથા લખતો હોય અને એવું હશે કે હું બહુ મોટું કામ કરું છું એમ. એક એવા પ્યારનો ઇજહાર અને એની એવી વાર્તા કરું છું કે જેનું લેજન્ડરી બની જશે. કે મેં શું એક્ઝામ્પલ સેટ કર્યું છે. પહેલાં તો ડોફા તું ક્રીપ છે, તું પોસિબલ મોલેસ્ટર છે અને તું કિડનેપર છે કે તારે એ છોકરીને ભગાડીને ટ્રેનમાં લઈ જવી હતી. એન્ડ આઈ વોન્ટેડ ટુ ટચ હર હેન્ડ. એને આ બધા ધંધા કરી અને તને એક પણ વાર એવું તો થયું જ નહીં કે હું એને શોધવાનો ટ્રાય કરું, કે બીજી વાર જ્યારે એની જોડે ઓળખાણ થઈ ગઈ ત્યારે હું મારી ટ્રેન જતી કરું અને એની જોડે હેંગઆઉટ કરું. એવું કોઈ દાડ તો તને થયું નહીં, રસ્કિન બુંડ. દરેક વખતે મને લાગે તને ડોફા છોકરી કરતાં ટ્રેનની જોડે વધારે પ્યાર હતો. એકે વાર સાલો ટ્રેન નથી મિસ કરતો. સ્વાર્થી મદપકા. એક પણ વાર ટ્રેન નથી છોડી. અને પાછી કહે છે કે મને શી સ્ટોલ માય ગર્લ, ફાઇન્ડ ધ ગર્લ હુ હેડ સ્ટોલન માય હાર્ટ. ડોફો. ટ્રેન જોડે છે તારી રિલેશનશીપ, લા ગર્લ જોડે નહીં. બકવાસ વાર્તા. લુખ્ખો. અને પહેલાં તો લુખ્ખો જ ને, તો પહેલાં બાસ્કેટ નહોતો લેતો એની પાસેથી, એ બી ₹1. રસ્કિન બોન્ડ, માય ફૂટ. ડોફો. અને હજુ એ આટલું બધું થયા પછી એ છોકરીને શોધવા નહીં જતો પાછો. બહુ મોટો લાતું, બહુ મોટો માણસ ડોફો. સેડ સ્ટોરીને લોકો એટલી બધી ગ્લોરીફાય કરી દે છે ને. યુનિટ 7. કેટલો ટાઈમ થયો ભાઈ? મારું બરાબર ચાલે છે? બધું બરાબર ચાલે છે. તો હજુ એક વાર્તા કરી નાખીએ આપણે. યુનિટ 7. એડોલેસન્ટ સ્પીક. અચ્છા.
રીડ અહીંથી વાંચવાનું. આ જ પાઠ છે. પતી ગયું. આજે તો પાઠ. ચાલો શું કહે છે? Anchor. Good evening, friends. Welcome to the video conference arranged by the Youth Club Ahmedabad. Acha. As you know, the subject of the conference is What's the Way Out? Teenagers of Gujarat would discuss their problems with well-known counselors of the state, Dr. Chandrakant Shah and Mr. Shaurabh Bakshi. Ahaha. They will try to show the teenagers the right way. Ah, જોઈએ. Even if you can use Google Map to find the right way, man. They will try, but this is mental illness. I am thinking this is mental health issue. What is the way out? અમારું બ્રેકઅપ થઈ ગયું છે, અમે પછી શું કરીએ? ટીનેજર્સ ટુનિયાટો નક્કામાં. They will try to show the teenagers the right way. એટલે હું બી નક્કામાં જ હતો એક જમાનામાં. ડોન્ટ વરી. ટીનેજર્સ જ નક્કામાં જ હોય છે. લેટ્સ લેબલ ધેમ. They are the problem in the society. બધા એવું કહે છે ના ના, they are the young India and they are the reason. કાશું ઘંટડો બુદ્ધિના બાળુદો છે બધા. મેન્ટલી નોટ સ્ટેબલ. કંઈ પણ થાય, માઠા લાગી જાય, ઈગો હર્ટ થઈ જાય, રડવા માંડે. ઘંટડો દેશ સંભાળવાના. બીજી બધી વાત તો જવા દો. એક દાડો એક ગોળિયું રડતું હતું રોડ પર. મેં ઊભી રાખીને જોયું. મેં કીધું હું થયું લા? આટલું જ હતું ટીનેજર જેવું, 14 વર્ષનું. તો કે મારી જોડે બહુ ખરાબ થયું. તો શું થયું પણ? તો કે ના, હું બહુ ટ્રોમામાં છું. મારો ટ્રોમા ટ્રિગર થઈ ગયો છે. મારી જોડે બહુ ખરાબ થયું છે. મેં કીધું હું એ થયું છે લા આની જોડે? મેં કીધું ચાલ તને શું કોઈ પાસે લઈ જાઉં? તો કઈ રહે છે? શું થયું શું છે પણ એ તો બોલ. તો કે somebody call me fat. મેં કીધું ચોદ્યા, તું જાડ્યો છે તો તને જાડ્યો જ કે ને. એ વખતે વડાપાઉં ખાતો હતો કે હું સ્ટ્રેસ ઇટિંગ કરું છું. ડોફો. ખાવાનું બંધ કર, લોકો નહીં ચીડવે તને. આટલું તો સહન કરી શકાતા નથી. એક વસ્તુ લોકો બોલે એમાં તો ઓફેન્ડ થઈ જાય છે, ટ્રિગર થઈ જાય છે. ઘંટડી દેશ સંભાળવાના નબળા. ઢીલી જનરેશન, ઢીલી. 26ની કમરમાં 38નું પેન્ટ જેવી જનરેશન છે. ઢીલી. અને આ બે દાદાઓ, ડૉક્ટર ચંદ્રકાંત શાહ અને સૌરભ બક્ષી, વાહ, બહુ જ સમાજના ગુણકારી તત્વો આપણને આજે માર્ગ બતાડશે આપણા યુવાનોને. ઠીક છે. લેટ્સ બિગિન ધ કોન્ફરન્સ વિથ અ ક્વેશ્ચન ફ્રોમ 15-year બોય. શું કહે છે ગેલ ફાડ્યો? ધ બોય. બોયનું નામ નથી. ગુડ ઇવનિંગ સર. સર્સ. આહા હા. આઈ એમ જિગ્નેશ ફ્રોમ તલોદ. તલોદ. Jignesh Dopa. Mr. Shah. Good evening, Jignesh. What's your problem, Talus? Jignesh. Lack of self-confidence is my problem. Yeah, because your name is Jignesh. It has led me to indecisiveness. હું ડિસિઝન નથી લઈ શકતો. તારે લેવો હોય ના જોઈએ 15 વર્ષની ઉંમરમાં. તું ખાલી તારી જાંગ્યો તો
અને સ્કૂલે જા, બસ. બાકી બધું તો તને તૈયાર મળે છે હા, કયું ડિસિઝન લેવાનું? આઈ કેનોટ ટેક અ ક્વિક ડિસિઝન, એન્ડ આઈ ફીલ વેસ્ટ માય ટાઈમ. આઈ વેસ્ટ માય ટાઈમ. તો તું આ કોન્ફરન્સ અટેન્ડ કરીને ઓલરેડી વેસ્ટ કરી રહ્યો છે બેટા. આઈ પ્રિપેર અ ટાઈમ ટેબલ બટ કાન્ટ ફોલો ઇટ. ટાઈમ ટેબલ ફોલો કરવાની વાત છે. ધીસ ઉમર ઓફ યોર્સ ઇઝ ટુ ફોલો ગર્લ્સ, મેન, નોટ ટાઈમ ટેબલ. આઈ પ્રિપેર અ ટાઈમ ટેબલ બટ કાન્ટ ફોલો ઇટ. હાઉ કેન આઈ બિલ્ડ અપ માય કોન્ફિડન્સ? Mr. Bakshi, in which class are you studying, Jignesh? Jignesh, I am in class X. તું જો પોર્ન ઇન્ડસ્ટ્રીમાં કામ કરતો હોય તો તારે ના જ સેલ્ફ કોન્ફિડન્સની, તો એમાં તો સેલ્ફ કોન્ફિડન્સની જરૂર છે. યુ આર રાઈટ. આઈ એમ ઇન ક્લાસ એક્સ. નેક્સ્ટ યર આઈ એમ ગોના બી ઇન ક્લાસ એક્સ એક્સ એન્ડ ધેન લાસ્ટ વિલ બી એક્સ એક્સ એક્સ. મિસ્ટર બક્ષી, ટેલ મી હાઉ મેની ડેઝ ડુ યુ પ્લાન ફોર, જિગ્નેશ? એવું કહેશે કે નાના નાના ગોલ બનાવો, પહેલાં નાના ગોલને અચીવ કરો, પછી મોટા ગોલ બનાવો. આવી બધી બકચોદી અમે બહુ સાંભળતા હતા. કશું ઘંટડાનું થતું નથી. જો તમારામાં વિલ પાવર નહીં હોય ને, તો તમે દુનિયાની કોઈ પણ ચોપડી વાંચી લો મોટિવેશનની, કયા બી સંજય રાવલને સાંભળી લો, જય શાહને સાંભળી લો, કોણ છે પેલો યાર, જય વસાવડા, જય શાહ. જય શાહ પાસથી તો ક્રિકેટિંગ શોટ જ શીખવાના. એટલે બઢિયા. તમારે વિલ પાવર નહીં હોય તો તમારું કશું નથી થવાનું. અને તમારું વિલ પાવર હશે ને, તો ગમે તે હશે ને રસ્તામાં, એ બધું તમે ક્રોસ કરીને આગળ જતા રહેશો, બધી અડચણો. એટલે આ બધી બકચોદીનો કોઈ જ અર્થ નથી. આ બધું અટેન્ડ કરવાથી છે ને, સેમિનારો, 2 દિવસ મોટિવેટેડ રહેવાય, પછી ત્રીજા દિવસે હતા ત્યાં જ કશો ફરક નહીં પડવાનો ભાઈ. બધું નાટક છે. આઈ મીન ક્લાસ એક્સ. ટેલ મી હાઉ મેની ડેઝ ડુ યુ પ્લાન ફોર, જીગુ? આઈ ગો ફોર મંથલી પ્લાનિંગ. ટોપા. મિસ્ટર બક્ષી, જિગ્નેશ, ડોન્ટ પ્લાન ફોર અ લોંગ પીરિયડ. લોંગ પીરિયડ હોય તો પછી ક્રેમ્પ્સ બહુ આવે. ડોન્ટ સેટ સચ અ ડિફિકલ્ટ ગોલ ટુ અચીવ. બી પ્રેક્ટિકલ. જિગ્નેશ, so should I plan for a week, sir? Mr. Bakshi, not even for a week. ડોપો. હવે શું નેક્સ્ટ 1 મિનિટમાં શું કરું છે એવું કહે છે. સર 1 મિનિટમાં તો જનગણમન ગવા છે. નોટ ઇવન ફોર અ વીક. પ્લાન ઓનલી ફોર 1 day એન્ડ ટ્રાય ટુ ફોલો ઇટ. ગેટ હેબિચ્યુએટેડ ટુ ડુ લાઈક ધીસ. જીગુ, will it build confidence in me? Bakshi, certainly. Only a few minutes back you said you can't follow the timetable. હા, પછી 1 દિવસનું હોય કે 1 મહિનાનું હોય, ટાઈમ ટેબલ જ નહીં ફોલો કરી શકતા. એનો ઈલાજ શું છે? એના છે ને જીગુ, પ્રેશરમાં બેસ્ટ કામ થાય, ત્યારે કોઈ ટાઈમ ટેબલની જરૂર નથી. અને તમે એક્ઝામની આગલા દિવસે કેમ વાંચતા હતા? આગલા દિવસે તો વાંચતા હતા કેમ કે તમને ફાટેલી રહેતી હતી, એટલે કે કાલે હું ફેલ થઈ જઈશ તો, આ ફેલ થઈ જઈશ તોની ધમકી એ યુનિવર્સલી સ્કૂલ, કોલેજ, લાઈફ બધે જ કામ આવે. તમે અત્યારે 90% કામ એટલે જ કરો છો જો એના ડરથી કે આ હું નહીં કરું અને મારી વાગી જશે તો એમાં તમે કઈ ઘંટડીનું ટાઈમ ટેબલ ફોલો કરો છો. ઇટ્સ ધ ધમકી વિચ ઇઝ ધ મોટિવેશન. તો આ બે ટોનિયા ટોન બોલાવે મિસ્ટર બક્ષીને. કોણ છે પેલો બીજો? ચંદ્રકાંત. એની જગ્યાએ ગુંડાઓને બોલાવે છે, ધમકી આપે એક રૂમમાં બેહાડીને કે તું ટોપા 1 કલાકમાં આટલું નહીં વાંચ્યું ને તો તારી વાગી જશે. પછી જુઓ ટાઈમ ટેબલ ફોલો કયો તે થાય છે. Certainly. Mr. Bakshi says, certainly. Only a few minutes back you said you can't follow the timetable. This fact discourages you.
તો અમને ખબર છે, ફરીવાર કેમ કેટલા? ફોલો યોર ટાઈમ ટેબલ ફોર સમ ડેઝ. હા, એ નથી ફોલો કર કોઈ. હું હેપી નથી. બી હેપી. આ એડવાઇસ છે. હા, કેવી એડવાઇસ છે? મને ગુસ્સો આવે છે. કામ ડાઉન. ડોફા, મને ખબર છે. ફોલો યોર ટાઈમ ટેબલ ફોર સમ ડેઝ. ઇટ વિલ બૂસ્ટ યોર કોન્ફિડન્સ. તમે ડૉક્ટરને ત્યાં જાઓ, ડૉક્ટર તમને એવું કહે કે આ દવા ખાઓ, સારું થઈ જશે. પછી તમે એવું ટ્રાય કરો, સર પણ મને દવા ખાવાનું જ મોટિવેશન નથી આવતું, તો હું શું કરું? આનો કોઈ જવાબ જ નથી. આનો શું જવાબ છે? કોઈ જવાબ જ નથી આનો. જીગુ સેઝ થેન્ક યુ સર. એન્કર. એન્કર કોણ છે આવો? જિગ્નેશ વિલ બી અ કોન્ફિડન્ટ મેન. આ ગુજરાતી મહેશ્વરી છે બધા. લેટ્સ લિસન ટુ ધ યંગ લેડી ઓનલાઈન. ધ ગર્લ. નમસ્તે સર્સ. I am Dilshad from rapper. Bhai. Dilshad. Dilshad can be a rapper name. And she is from rapper. My face is full of pimples. તો પછી આ જગ્યા છે આ બધું પૂછવાની? આ ડોભાઓ સ્કિન કેર એક્સપર્ટ થોડા છે. My face is full of pimples. How can I get rid of them? એક દિવસ બેસના ટાંકણીમાં રાખ, બધા ફોડા ફોડ નાખ. એટલે then your face will have red color. Mr. Shah, what have you done so far? What do you mean, what have you done? Dilshad, I have applied various creams, but nothing has worked. It's time to apply some Japanese creams. Mr. Shah, Dilshad, don't worry too much. Pimples are common at this age. They are sure to go. એના બોયફ્રેન્ડને નથી ગમતું દિલશાદના બોયફ્રેન્ડને. દિલશાદના બોયફ્રેન્ડનું નામે દિલશાદ જ હોય તો પછી બંને રેપર હોય તો દિલશાદ કોલેબ્સ વિથ દિલશાદ, દિલશાદ ફીટ દિલશાદ. I have applied various creams but nothing has worked. Mr. Shah, Dilshad, don't worry too much. Pimples are common at this age. They are sure to go. Dilshad, but how? I am tired of applying creams. આને મોટિવેશન ઇશ્યુ છે. Mr. Shah, don't get carried away by the ads. Better consult a skin specialist. બાગી, પહેલાં તો કીધું દિલશાદ. થેન્ક યુ સર. Anchor, Dr. Shah, here is Antim with a question. Maybe Antim question. Because we are done now. Antim. Good evening, sirs. I am Antim from Kavita. Kavita. Mr. Bakshi and Dr. Shah. Good evening. What's your question? Antim. Sir, can a blood donor acquire HIV? Mr. Bakshi. That's a good question. બે આ મોટિવેશન સ્પીકર ને આ બધું કેમ પૂછે છે? મેડિકલ ડૉક્ટર છે આ લોકો. બાય ધ વે, અ સ્ટુડન્ટ લાઈક યુ કેન નોટ ડોનેટ બ્લડ. કેમલા? અંતિમ. I know that, sir. I just want to know. Bakshi. It is quite safe to donate blood to an HIV patient. The blood donor cannot get infected because the instruments are sterilized. આટલું નહીં ખબર આને? અંતિમ. Thank you, sir. Anchor, you should know AIDS. You should know AIDS for no AIDS. વાહ, સારું બનાવ્યું છે આ સ્લોગન. જે ઇન્ટરને બનાવ્યું હશે ગવર્મેન્ટમાં આ સ્લોગન, એને દિવસે 15 રૂપિયાનો સમોસા અને કચોરી મળ્યા હશે. વાહ. નો એડ્સ ફોર નો એડ્સ.
Before we conclude the conference, let's listen to Harish. Harish's problem. Harish, Gelfadia, Saval Bolo. Harish, good evening, sir. I am Harish from Devgad Baria. Allah, Devgad Baria. I have a habit of chewing gutka. Harish opened up. Harish came out of closet that day from Devgad Baria. દેવગઢ બારિયાથી અહીંયા આવ્યો અમદાવાદ ને અમદાવાદથી ક્લોઝેટની બહાર આવ્યો. હરીશને ગુટકા ચબાવવાની આદત છે. Because of this habit, my teeth are spoiled. તો હવે ચોકલેટ ખા કેમ કે ઓલરેડી દાંત બગડી ગયા તારા. કંઈ ફરક નહીં પડે. I want to get rid of this habit. Please help me. Dr. Shah, in which class do you study? Harish. Sir, I'm in class 11, 9 student. રોમન આંકડા હું લેવા લખે છે ટટ્ટુઓ. પોતાના દેશના આંકડા વાપરો ને એ નવમો લખો ને આમ ખાલી ખબર પડી જાય ડાયરેક્ટ. રોમન આંકડા લખે છે બુદ્ધિમાં બાળ ઉઠ્યા હો. સર આઈ એમ ક્લાસ 11 સ્ટુડન્ટ. એને નાને શું લેવા દેવા છે? ડૉક્ટર શાહ, હાઉ ઓલ્ડ ઇઝ યોર હેબિટ? ડાયરેક્ટ પૂછી શકાતા હાઉ ઓલ્ડ ઇઝ યોર હેબિટ. કયા ક્લાસમાં ભણે છે એનું શું કામ? બધાને ખબર પડી ગઈ હવે કે આ હરીશની મારી હોય તો 11મા ધોરણમાં જઈને મારવાની. હાઉ ઓલ્ડ ઇઝ યોર હેબિટ? હર્યું અબાઉટ 2 years. 2 વર્ષથી હજુ તો ગુટકા ખાય છે બસ. ડૉક્ટર શાહ, હાઉ ઓફન ડુ યુ ચ્યુ અ ગુટકા? 5-6 times a day. ઓ ભાઈ ડ્રાઈવર છે કે હું? ઓ ભાઈ 5 થી 6 વાર ખાઈશ. સ્કૂલમાં લઈને આવતો હશે ને દબા ધબ. મિસ્ટર બક્ષી. દેટ્સ ઇન્ક. ઓ ભાઈ મને બહુ ઊંઘ આવે છે. આ હરીશના ક્વેશ્ચને મને બોર કરી નાખ્યો છે. મિસ્ટર બક્ષી, દેટ્સ ટેરિબલ. નાવ ટેલ મી વોટ આર યોર હોબીઝ? એનું શું રિલેશન છે? એવું કહેશે કે જ્યારે જ્યારે ચાવાનું મન થાય ને ત્યારે હોબી કરવાની. એટલે એને હોબીથી રિપ્લેસ કરી દેવાની તમારી હેબિટ. એન્ડ લેટ મી ટેલ યુ ઇટ ડઝન્ટ વર્ક લાઈક દેટ. નાવ ટેલ મી યોર હોબીઝ. હરીશ, reading newspaper, magazine, and playing on the tabla. Mr. Bakshi, that's good. Now, whenever you feel like chewing gutta, read an interesting news item or article from a newspaper or play on the tabla. Be with your friends. હવે ફ્રેન્ડ્સ બધા ભેગા મળીને ગુટકો જ ખાય. ફ્રેન્ડ સર્કલ એવું જોઈએ ને પછી ટોક ટુ ધેમ. કેવી રીતે ટોક કરે? મોડામાં તો ગુટકો હોય. પ્લે સમ ભાઈ મોડામાંથી ગુટકો ખાતા ખાતા વાત કરે તો રેડ વાઇન આવે બહાર. પ્લે સમ ગેમ્સ ઓફ યોર ચોઇસ. ગેમ તો એ રમે છે કેન્સર કયો કલર? લાલ કલર. ગેમ ઓફ યોર ચોઇસ. કીપ યોર માઇન્ડ એંગેજડ ઇન ડિફરન્ટ એક્ટિવિટીઝ like smoking, drinking, taking marijuana. I am sure you will be able to get rid of this habit. Yeah, it doesn't work like that. Harish, thank you. બોલ. તબલા વગાડવાનું કહી દીધું લાને. તબલા પર કયું બોલ વગાડશે? જેટલી વાર ગુટકા ખાવાની ઈચ્છા થશે એટલી વાર. ગુટકા તિરકીટ તકતા તિરકીટ ધા. ગુટકા તિરકીટ તકતા તિરકીટ ધા. ગુટકા તિરકીટ તકતા તિરકીટ ધા. ધાતી ધા ધાતી ધા. કેન્સર. હરીશ, થેન્ક યુ. એવું કીધું હશે ને? Anchor. So friends, now it's time to say goodbye on behalf of the Youth Club. I thank Mr. Bakshi and Dr. Shah for guiding the teenagers. Consider. I am also obliged to the boys and girls who trusted us and shared their problems. ખોટું કર્યું એ લોકોએ. હવે એ લોકો ન્યાય બનશે. આખી શહેર એને જજ કરતું હશે. યુથ ક્લબની આખી ઓડિયન્સ એમને જજ કરશે. Again, goodbye and good night. Take care.
કઈ બી ચાલે ચલા. સ્કિન કેરની એડવાઇસ, મેન્ટલ હેલ્થની એડવાઇસ, બધું એક જ સ્ટેજ ઉપરથી ચાલી રહ્યું છે. શું કરવાનું બોલો. એવું છે બધું. પછીનો લેસન કયો છે જોઉં છું. યુનિટ 8 આયા આપણે. મોસ્કીટોનું શું છે બધું. અ ડે ઇન ધ લાઈફ ઓફ એન ઇન્ડિયન ફાઇટર પાયલટ. હવે આની તો મજાક નહીં ઉડાવે યાર. ફાઇટર પાયલટમાં શું કરવાનું. 9મો યુનિટ કયો છે ભાઈ. ચાલ ને ભાઈ, કેટલો લાંબો સ્વાધ્યાય છે તમારા લોકોનો. એક્સરસાઇઝ ચાલ્યા જ કરે છે. ફ્રેન્ડ ફ્રોમ ધ સ્કાય આ વાંચીશું આપણે. ये सही है. સૂર્યકુમારી યાદવનો જે દોસ્ત છે એની વાર્તા વાંચીશું. डन. ठीक है, अभी के लिए अपन बंद करते हैं स्ट्रीमिंग. तो बस मज़े करो और क्या. ओके बाय बाय गाइस.